नमस्कार मित्रों, केम छो बधा। स्वागत छे तमारा બધાનું ફરીથી એક નવા વિડિયોમાં। મિત્રો, આજના આ વિડિયોમાં હું તમને જણાવીશ કે તમે Instagram માં ગિફ્ટ નું જે ઓપ્શન છે એને કઈ રીતે ચાલુ કરી શકો છો, અને જો તમારા એકાઉન્ટ માં ગિફ્ટ નું ઓપ્શન નથી આવ્યું તો એ કઈ રીતે આવશે એ પણ હું તમને જણાવીશ। તો જો તમારે પણ તમારા Instagram એકાઉન્ટ માં ગિફ્ટ નું ઓપ્શન ચાલુ કરીને Instagram માંથી પૈસા કમાવા છે તો આ વિડિયોને છેલ્લા સુધી જોતા રહેજો। અને હા, જે લોકો Instagram પરથી આ વિડિયો જોવા આવ્યા છે એનો ખૂબ ખૂબ આભાર, અને જે લોકો ઓલરેડી YouTube પરથી આ વિડિયો જોઈ રહ્યા છે એનો પણ ખૂબ ખૂબ આભાર। પણ હા, તમે લોકો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અહીંયા તમને આ જ રીતે 3-4 દિવસે એક જોરદાર વિડિયો જોવા મળતો રહેશે। પ્લીઝ, જો તમે હજુ સુધી આ વિડિયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો, અને ચેનલ ઉપર આવ્યો છો પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। ઓકે, તો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરીએ કે જો તમારા એકાઉન્ટમાં જ આ ગિફ્ટનો ઓપ્શન જ નથી આવ્યો, મતલબ કે ચાલુ કરવાનો જ ઓપ્શન નથી આવ્યો, તો તમારા એકાઉન્ટમાં કઈ રીતે આવશે? ચાલો હું તમને સૌથી પહેલા એ જણાવું। તો મિત્રો, તમારા એકાઉન્ટમાં ગિફ્ટનો ઓપ્શન લાવવા માટેની કોઈ ટ્રિક નથી, એટલે કે જો તમે કદાચ YouTube પર વિડીયો જોયા હોય કે તમે રેગ્યુલર રીલ અપલોડ કરો તો તમને Instagram આ ઓપ્શન આપી દેશે, તો એવું કંઈ નથી। અહીંયા હું સાઈડમાં સ્ક્રીન રેકોર્ડિંગ લગાડી દઈશ જેમાં તમે જોઈ શકો છો। આ છે મારું જૂનું એકાઉન્ટ, જેમાં કેટલાય દિવસથી લગભગ 2-3 મહિનાથી એક પણ રીલ અપલોડ નથી કરી, છતાં પણ મને આ એકાઉન્ટમાં ગિફ્ટ ઇનેબલ કરવાનો ઓપ્શન મળી ગયો છે। તો આમાં જશે કોઈ પણ પ્રકારની ટ્રિક કામ નથી કરતી। જો Instagram વાળા તમને આપવું હશે તો એમણામાં જ આપી દેશે, તમે રીલ અપલોડ કરો કે ના કરો। પણ હા, જો તમારે પૈસા કમાવો હોય તો પછી ત્યાર પછી તમારે રીલ અપલોડ કરવાનું શરૂ કરવું પડશે, એટલા માટે જ મેં આ એકાઉન્ટમાં રીલનું ઓપ્શન ઇનેબલ જ નથી કર્યું। તો આ રીતે જો તમને ગિફ્ટનું ઓપ્શન મળવાનું હશે તો મળી જશે, પણ ક્યારે મળશે મને પણ નથી ખબર। ઓકે ને, મારી પાસે 2-3 એકાઉન્ટ છે, એમાંથી 2માં મળી ગયું છે, એકમાં હજુ નથી મળ્યું, તો એ Instagram વાળા ઉપર છે એ ક્યારે આપણને આપે છે। ઓકે ને, બાકી આના માટે કોઈ ટ્રિક નથી। જો કોઈ તમને કહેતું હોય કે આમ કરો એટલે તમને મળી જશે, તો એ સાવ ખોટું છે। બાકી ચાલો હું તમને જણાવું કે જો તમારા એકાઉન્ટમાં ઓલરેડી આ ગિફ્ટ નું ઓપ્શન છે તો તમારે એને કઈ રીતે ચાલુ કરવાનું છે। ગાઈઝ, અહીંયા ફરીથી હું સ્ક્રીનશોટ એટલે કે સ્ક્રીન રેકોર્ડિંગ લગાડી દઉં છું, જો કે સ્ક્રીનશોટ છે પણ સ્ક્રીન રેકોર્ડિંગ લગાડી દઉં છું, જેમાં તમે જોઈ શકો છો કે તમારે કઈ રીતે જે છે ગિફ્ટ નું ઓપ્શન ચાલુ કરવાનું છે। તો સૌથી પહેલા તો હું આમાં સ્ક્રીન રેકોર્ડિંગ ઓન કરી લઉં। ઓકે, તો સ્ક્રીન રેકોર્ડિંગ ઓન થઈ ગયું છે, અને ચાલો હું તમને જણાવું। તો ગાઈસ, સૌથી પહેલા જેવા તમે તમારા પ્રોફેશનલ ડેશબોર્ડ નું જે ઓપ્શન છે ને એના ઉપર ક્લિક કરશો, એટલે ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે ઇનેબલ ગિફ્ટ નો। ઓકે ને, મતલબ આ રીતે જો આ એક તમને ઓપ્શન જોવા મળશે, તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આવો ઇન્ટરફેસ આવશે જ્યાં લખેલું છે એન્ટર બિઝનેસ ઇન્ફો। તો અહીંયા તમારે કઈ નથી કરવાનું, ઇન્ડિયા સિલેક્ટ કરવાનું છે, અને બિઝનેસ ટાઈપમાં અહીંયા તમારે શું કરવાનું છે, ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ કરવાનું છે। ઓકે ને, તો અહીંયા જોઈ લો, તમારે કઈક આ રીતે સિલેક્ટ કરી લેવાનું, અને ત્યાર પછી નીચે જે નેક્સ્ટ નું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું। ત્યાર પછી અહીંયા તમારે તમારું લીગલ ફર્સ્ટ નેમ એટલે કે તમારા આધાર કાર્ડ કે પાન કાર્ડ માં જે નામ છે એ નામ અહીંયા તમારે લખવાનું છે, અને ત્યાર પછી લાસ્ટ નામ એટલે કે પહેલા જો તમારું નામ અને ત્યાર પછી લાસ્ટ નામમાં તમારી અટક। ઓકે ને, તો એ રીતે તમારે લખી નાખવાનું છે, અને ત્યાર પછી તમારી જન્મ તારીખ અને કન્ટ્રી, તો ઇન્ડિયા ઓલરેડી સિલેક્ટ હશે જ તે, તો આટલું કરીને તમારે ફરીથી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું। અને આટલું કર્યા પછી સેટ અપ પેઆઉટ એકાઉન્ટ, અહીંયા તમારે તમારી જે કઈ ડિટેલ્સ આ લોકો માંગે છે એ ડિટેલ્સ તમારે ભરી દેવાની છે। ઓકે ને, અહીંયા તમે જોઈ શકો છો ઝીપકોડ, ઝીપકોડ એટલે કે પિનકોડ। ઓકે ને, તો એ પિનકોડ તમારે નાખી દેવાનો છે, પછી સ્ટેટ ગુજરાત, અને ફોન નંબર, ઈમેલ, અને પાન કાર્ડના નંબર, તો આ બધી વસ્તુ તમારે નાખી દેવાની છે। અને નીચે જોઈ શકો છો જીએસટી રજીસ્ટ્રેશન નંબર, તો એ ઓપ્શનલમાં છે તો એ ના નાખો ને તો ચાલશે। અને ત્યાર પછી અહીંયા જે ટિક કરેલું છે ટિક કરીને તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું। તો જેવા તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે તમારું બેંક એકાઉન્ટ જોડવાનો ઓપ્શન આવશે। તો હવે અહીંયા તમારે શું કરવાનું છે, ઉપરનું જે ઓપ્શન છે એમ છે મેન્યુઅલી લિંક બેંક એકાઉન્ટ, ઓકે ને, એના ઉપર તમારે ક્લિક કરીને અહીંયા લિંક પેમેન્ટ મેથડ પર ક્લિક કરવાનું, અને એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે જો લો ઇન્ડિયા તો સિલેક્ટ કરેલું આવશે, ત્યાર પછી તમારા એકાઉન્ટમાં જે મતલબ કે તમારા બેંક એકાઉન્ટમાં જે નામ છે એ નામ અહીંયા લખી નાખવાનું, અને ત્યાર પછી સ્વિફ્ટ કોડ। તો ગાઈઝ, સ્વિફ્ટ કોડ માટે તમારે શું કરવાનું છે, તમારી જે કોઈ બેંક હોય એ બેંકનું નામ લખીને ગૂગલમાં સર્ચ કરવાનું છે, અને જે તમારો જિલ્લો હોય ને એ જિલ્લાનું નામ પાછળ લખી નાખવાનું છે, અને લખવાનું છે કે સ્વિફ્ટ કોડ, તો એનો તમને સ્વિફ્ટ કોડ મળી જશે। તો સ્વિફ્ટ કોડ નાખ્યા પછી અહીંયા તમારે બેંક એકાઉન્ટ નંબર ભરી દેવાના, અને ત્યાર પછી અહીંયા જે છે લિંક પેમેન્ટ મેથડનો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું। અહીંયા તમે જોઈ શકો છો બધી ડિટેલ્સ મેં ભરી દીધી છે, તો આટલું કરીને તમારે લિંક પેમેન્ટ મેથડનો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું। તો જેવા તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે એક નવો ઇન્ટરફેસ આવશે, એડ યોર ટેક્સ ઇન્ફો। ઓકે ને, તો અહીંયા શું કરવાનું, એડ ટેક્સ ઇન્ફોનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીને અહીંયા જોઈ લો, આ રીતે તમારે બધું સિલેક્ટ કરવાનું છે। મતલબ કે અહીંયા તમે જોઈ શકો છો આર યુ યુએસ સિટીઝન, તો આમાં તમારે નો કરવાનું છે, તો આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો જ્યાં જ્યાં મેં નો કરેલું છે તમારે નો કરી દેવાનું છે, અને ત્યાર પછી અહીંયા તમારે તમારી સિગ્નેચર કરવાની છે, સિગ્નેચર એટલે કે તમારું પૂરું નામ લખી દેવાનું છે, અને જે દિવસે તમે આ એક્ટિવ કરશો એ તારીખ ત્યાં હશે તો એ તારીખ હશે, અને ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું।
नेक्स्ट ऊपर क्लिक करशो એટલે જે એડ્રેસ તમે આગળ નાખ્યું હશે મતલબ કે જ્યાં તમારે એડ્રેસ નાખવાનું હતું એ એડ્રેસ તમે આગળ નાખ્યું છે એડ્રેસ અહીંયા આવી જશે અને ત્યાર પછી અહીંયા તમારે કંઈ નથી કરવાનું નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું અને જેવા તમે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે આવો ફરીથી કે ઇન્ટરફેસ આવશે તો અહીંયા તમારે 0% એટલે કે 0% નો જે ઓપ્શન છે ને એને તમારે ક્લિક કરવાનું એને તમારે સિલેક્ટ કરવાનું અને સિલેક્ટ કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું तो नेक्स्ट ऊपर क्लिक करशो એટલે પૂરેપૂરું ફોર્મ તમારી સામે આવી જશે તો ફોર્મ ને તમારે જોઈ લેવાનું અને ત્યાર પછી સબમિટ ફોર્મ નો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું અને જેવા તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો યુ કેન નાઉ રિસીવ ગિફ્ટ મતલબ કે હવે તમારા એકાઉન્ટમાં ગિફ્ટ નો ઓપ્શન ઇનેબલ થઈ ગયો છે અને હવે તમે જે પણ રીલ અપલોડ કરો છો એ રીલ માં લોકો તમને ગિફ્ટ મોકલી શકે છે તો મિત્રો આ રીતે તમે તમારા Instagram એકાઉન્ટમાં ગિફ્ટ નો જે ઓપ્શન છે એને ચાલુ કરી શકો છો અને ગિફ્ટ નો ઓપ્શન ચાલુ કર્યા પછી જે લોકો તમને ગિફ્ટ મોકલશે એ ગિફ્ટ તમારી જે છે Insta ના જે ગિફ્ટ નું ઓપ્શન છે એમાં તમને બતાવશે અને જેટલા પણ પૈસા ની તમને ગિફ્ટ મળતી હશે એ બધા પૈસા તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે તો આ રીતે તમે Instagram માંથી પૈસા કમાઈ શકો છો तो चलो आज ना वीडियो में आटलू ज अने आना पछी नेक्स्ट वीडियो तमारे क्या टॉपिक ऊपर जोवो छे ए मने कमेंट करीने जणावी देजो अने हां जो तमने आज ना वीडियो पसंद आव्यो छे तो प्लीज लाइक करजो शेयर करजो अने सब्सक्राइब करजो तो चलो हूं तमने मळीश फरीथी एक नवा वीडियो साथे त्यां सुधी बाय बाय।